नमस्कार विद्यार्थी मित्रों, आजना अपना लेक्चर में आप एसवाई बी एस सी केमेस्ट्री जेनी अंदर आज आप टॉपिक है मार्कोनिकोव रूल। मार्कोनिकोव रूल और बीजो टॉपिक है एंटी मार्कोनिकोव रूल। तो आजना लेक्चर में आप मार्कोनिको रूल, अगर आपने ख्याल है अपने स्टेजेफ एंड होपमेन रूल है विषय डिस्कस कर गया छे कि कोईपण डबल बॉन्डेड स्ट्रक्चर है अथवा ट्रिपल बॉन्डेड के आल्किन अथवा आल्काइन ग्रुप प्रेजेंस है तो ए ग्रुपनी अंदर हेलोजन के कोई ग्रुप बाइंड थेल हो तो के प्रकार हाइड्रोकार्बन वच्चे अटैचमेंट थाय अथवा ग्रुप बने आधार अपने स्टेजेफ और होपमेन रूल जो गया छे। देन आजना लेक्चर में अपने मार्कोनिकोव रूल है एना विषे डिस्कस करीशुं। तो मार्कोनिकोव रूल जोता पहला फर्स्ट आपणे एक एक्जाम्पल समझिए अने एना आधारे मार्कोनिकोव रूल शू कहेवा मांगे छे एना विषे आपणे जोईए। तो एक एक्जाम्पल आपेलुं छे आपणने सी एच टू डबल बोन्ड सी एच सी एच थ्री अने आपणे कहीशुं अहींयाथी नंबर आपी 1 2 3 अने आपणे कहीशुं 1 प्रोपीन। 1 प्रोपीन है एनी रिएक्शन अपने कोईपण हाइड्रोहेलाइड हारे करिए तो हाइड्रोहेलाइड अंदर अपने शूँ जवा है एच प्लस एंड आई माइनस से जवा है। हवे आनी आप रिएक्शन करिए तो रिएक्शन प्रोडक्ट है अपने कंक मे सी एच थ्री सी एच अँ बॉन्ड ब्रेक थे अँ जैसे मिकेनिजम समझीशू तरह तक आइडिया आने सी एच थ्री आने नंबर आप 1 2 3 तो शू जोवा मळे छे सेकंड पोजिशन पर आयोडीन ग्रुप 2-iodopropane। हवे आजे रिएक्शन जोवा मळे छे मार्कोनिकोवना रूल ने फॉलो करीने आपणने रिएक्शन जोवा मळे छे। तो रिएक्शन ना बेज उपर आपणे थियरी शू आपी शकीए छीए तो के मार्कोनिकोव रूल द मोलेक्युलर टू बी एडेड मोलेक्युलर टू बी एडेड। तो अपनी पास आ एक स्ट्रक्चर तो आल्किनों आप क्यों मोलेक्युलर एड करो तो कि हाइड्रोजन हेलाइड। हवे मोलेक्युलर टू बी एडेड ओन टू ध कार्बन कंटेनिंग लेस नंबर ऑफ ध हाइड्रोजन। हवे शू थे कि जो मोलेक्युलर एड करू है य क्या एड थानु काम करे छे? तो कि जे लेस नंबर ऑफ हाइड्रोजन ओन डबल बोन्ड ओर ट्रिपल बोन्ड आप क्या कंसिडर करवानो छे हाइड्रोजन लेस नंबर है कि हायर नंबर है? तो कि अहीं जे तमने डबल बोन्डनी बंने बाजुए हाइड्रोकार्बन आपेला है त्यां तमारे हाइड्रोजन की संख्या कंसिडर करवानी छे। तो आपने एवं कहेवामां आव्युं छे कि जे मोलेक्युल तमे एड करो छो ए मोलेक्युलर छे एनो जे न्यूक्लियोफाइल अथवा आई माइनस ग्रुप छे क्या बाइंड थाशे? तो कि जे डबल अथवा ट्रिपल बॉन्ड में लेस नंबर ऑफ हाइड्रोजन तमने ज्या जोवा मळे छे त्यां आपणो आयोडीन ग्रुप छे बाइंड थाशे। तो लेस नंबर ऑफ हाइड्रोजन हवे लेस नंबर ऑफ हाइड्रोजन प्रेजेंस इन क्या प्रेजेंस है से डबल और ट्रिपल बोन अपनी पास अत्यारे हाल में डबल बोन छे अटैच एडेड ग्रुप એટલે કે એડેડ ગ્રુપની અંદર આપણી પાસે શું હોય ત્યાં આઈ માઇનસ છે આઈ માઇનસ છે એને આપણે એઝ અ ન્યુક્લિયોફાઇલ કહી શકીએ છીએ એ જે લેસ નંબર ઓફ હાઇડ્રોજન છે ત્યાં આયોડીન છે બાઇન્ડ થશે ધેન બાકી બચે છે હાઇડ્રોજન તો મોર નંબર ઓફ હાઇડ્રોજન તો ડબલ ઓર ટ્રિપલ બોન્ડની અંદર મોર નંબર ઓફ હાઇડ્રોજન આપણને ક્યાં જોવા મળે છે? તો કે આ ગ્રુપની અંદર તો કે મોર નંબર ઓફ હાઇડ્રોજન અટેચ્ડ ધ હાઇડ્રોજન એટલે કે જ્યાં મોર નંબર ઓફ હાઇડ્રોજન પ્રેઝન્સ છે ત્યાં અટેચ ઇલેક્ટ્રોફાઇલ ઇલેક્ટ્રોફાઇલ છે ક્યાં અટેચ થશે આની અંદર આને આપણે ઇલેક્ટ્રોફાઇલ કહેશું અને આઈ માઇનસને ન્યુક્લિયોફાઇલ કહેશું એચ પ્લસનો મતલબ શું થાય જ્યાં ઇલેક્ટ્રોફાઇલ ઇલેક્ટ્રોફાઇલનો મતલબ થશે ઇલેક્ટ્રોન લવિંગ જ્યાં ઇલેક્ટ્રોન હશે ત્યાં શું થશે પોતે મૂવ થશે તો મોર નંબર ઓફ હાઇડ્રોજન છે ત્યાં ઇલેક્ટ્રોફાઇલ છે અટેક થશે અને આ જ રિએક્શનને આપણે શું કહેશું માર્કોનિકોવ રૂલ કહેશું કે માર્કોનિકોવ રૂલમાં આપણને શું કહેવા મળે છે કે જ્યાં
डबल अथवा ट्रिपल बॉन्ड में लेस नंबर ऑफ हाइड्रोजन है त्या न्यूक्लियोफाइल अटैच थशे अने मोर नंबर ऑफ हाइड्रोजन है त्या इलेक्ट्रोफाइल अटैच थशे। आपणे आटलू ज याद राखवानुं छे। मार्कोनिकोव रूल मीन्स डबल और ट्रिपल बॉन्डनी अंदर लेस नंबर ऑफ हाइड्रोजन है त्या न्यूक्लियोफाइल अटैच थशे अने मोर नंबर ऑफ हाइड्रोजन है त्या इलेक्ट्रोफाइल अटैच थशे। तो मार्कोनिकोव रूल इने शोर्ट फॉर्म में जो है तो इलेक्ट्रोफाइल है क्या अटैच थशे तो के मोर नंबर ऑफ हाइड्रोजन अने न्यूक्लियोफाइल है लेस नंबर ऑफ हाइड्रोजन। खास याद रखवानुं छे के लेस नंबर ऑफ हाइड्रोजन है त्यां न्यूक्लियोफाइल आपणू अटैच थशे। देन हवे आपणे एक रिएक्शन आ एक्जाम्पल आपणे जोयुं एना आधारे तमे जोई शको छो કે અહીંયા લેસ નંબર ઓફ હાઇડ્રોજન છે તો ત્યાં શું જોઈન્ટ થાય છે તો કે આયોડિન છે જોઈન્ટ થાય છે અને મોર નંબર ઓફ હાઇડ્રોજન કોની આજુબાજુ આપણે જોવાનું છે ડબલ અથવા ટ્રિપલ બોન્ડની તો હાઇડ્રોજન એચ પ્લસ પોતે ઇલેક્ટ્રોફાઇલ છે મોર નંબર ઓફ હાઇડ્રોજન અટેચ થશે અને આપણને પ્રોડક્ટ મળે છે ટુ આયોડો પ્રોપેન। હવે આ રિએક્શનની આપણે મિકેનિઝમ જોઈએ તો મિકેનિઝમ વિશે ડિસ્કસ કરીએ તો એક એક્ઝામ્પલ છે આપણી પાસે અહીંયા CH2 ડબલ બોન્ડ CH3 અહીંયા આપણને શું આપેલું છે પ્રોપીન। હવે પ્રોપીનની રિએક્શન આપણે કરાવીશું HI પોતે પ્લસ છે અને I પોતે માઇનસ છે ડેલ્ટા પ્લસ અને ડેલ્ટા માઇનસ ગ્રુપ આપણને જોવા મળે છે। તો હવે આની અંદર રિએક્શન આપણને શું થતી જોવા મળે છે તો કે આ હાઇડ્રોજન છે અથવા આ હાઇડ્રોજન છે શું કરે છે અહીંયા આ એચ પ્લસ છે તો એચ પ્લસ શું કરશે આ જે ડબલ બોન્ડના ઇલેક્ટ્રોન છે એને લઈને અહીંયા બોન્ડનું ફોર્મેશન કરશે। તો અહીંયા બોન્ડનું ફોર્મેશન કરે તો આ કાર્બનની વેલેન્સી ઘટે તો આ કાર્બન પર કેવો આવશે પોઝિટિવ ચાર્જ। તો અહીંયા શું ફોર્મ થશે ફર્સ્ટ ઓફ ઓલ હાઇડ્રોજન એચ પ્લસ છે પોતે આ બોન્ડના ઇલેક્ટ્રોન લઈને અહીંયા CH3 બનાવે છે તો અહીંયા શું બનશે કાર્બન પર પોઝિટિવ ચાર્જ CH ગ્રુપ છે આપણો એ કેવું બનશે તો કે પોઝિટિવ ચાર્જ બીકોઝ ઓફ એની વેલેન્સીમાં ઘટાડો થાય છે ધેન અહીંયા CH3 હવે શું છે આપણી પાસે તો કે I માઇનસ છે શું કરશે અહીંયા કાર્બન પોઝિટિવ આરે પોતે બાઇન્ડ થઈ જશે તો કાર્બન હારે પોતે બાઇન્ડ થશે આ પોતે શું હોય પોતે ન્યુક્લિયોફાઇલ છે તો ન્યુક્લિયોફાઇલ હંમેશા ન્યુક્લિયસ તરફ અટ્રેક્ટિવ હોય તો અહીંયા શું મળશે આપણને CH3 અહીંયા CH એની હારે આઈ ગ્રુપ બાઇન્ડ થશે અને CH3 અહીંયા આપણને મળે છે ટુ આયોડો પ્રોપેન। તો આવી રીતના અને આજે રિએક્શન છે કેવી થશે ફાસ્ટ ફોર્મ રિએક્શન આપણને જોવા મળે છે। તો એવું આપણને કોઈ પૂછે કે માર્કોનિકોવ રૂલ છે એમાં આપણને શું જોવા મળે છે તો કે માર્કોનિકોવ રૂલ છે એમાં ડબલ ઓર ટ્રિપલ બોન્ડમાં જે હાઇડ્રોજન આવેલા છે ત્યાં લેસ નંબર ઓફ હાઇડ્રોજન છે ત્યાં ન્યુક્લિયોફાઇલ બાઇન્ડ થશે અને મોર નંબર ઓફ હાઇડ્રોજન આવેલા છે ત્યાં ઇલેક્ટ્રોફાઇલ છે તે બાઇન્ડ થતાં આપણને જોવા મળે છે। હવે આ માર્કોનિકોવ રૂલના આધારે આપણે એક એક્ઝામ્પલ સોલ્વ કરીએ અને એના આધારે આપણે આન્સર આપીએ કે કેવી રીતના માર્કોનિકોવ રૂલ લાગુ પડે છે। CH3 આની રિએક્શન આપણે કોઈ પણ હાઇડ્રોહેલાઇડ હારે રિએક્શન આપીએ તો આપણે HCl યુઝ કર્યું છે તો અહીંયા તમે આનું નોમેનક્લેચર કેવી રીતના કરશું 1, 2, 3 સેકન્ડ પોઝિશન પર મિથાઇલ ગ્રુપ છે અને આપણે કહેશું 2-મિથાઇલ પ્રોપીન સોરી 2-મિથાઇલ પ્રોપીન। હવે 2-મિથાઇલ પ્રોપીન છે 1-પ્રોપીન આપણે કહીશું ને 2-મિથાઇલ 1-પ્રોપીન છે એને કોમન નેમ આપણે દેવું હોય તો અને આપણે આઇસોબ્યુટાઇલ ગ્રુપે કહી શકીએ છીએ તો આઇસોબ્યુટાઇલિન શું કહી શકીએ છીએ આઇસોબ્યુટાઇલિન। હવે આની રિએક્શન જોઈએ તો અહીંયા શું છે એચ પ્લસ અને સીએલ માઇનસ એચ પ્લસ પોતે ઇલેક્ટ્રોફાઇલ છે ઇલે ડાયરેક્ટ આપણે પ્રોડક્ટ લખીએ તો ઇલેક્ટ્રોફાઇલ છે એ ક્યાં અટેક થશે તો કે મોર નંબર ઓફ હાઇડ્રોજન તો અહીંયા ડબલ બોન્ડ છે એની બાજુ અહીંયા એક કાર્બન છે અને આ હાઇડ્રોજન છે તો મોર નંબર ઓફ હાઇડ્રોજન અહીંયા CH2 ગ્રુપ પાસે છે તો હાઇડ્રોજન એની હારે બાઇન્ડ થશે અને આપણું જે ન્યુક્લિયોફાઇલ છે કોની હારે અટેક થશે તો કે લેસ નંબર ઓફ હાઇડ્રોજન તો એની ડાયરેક્ટ પ્રોડક્ટ લખીએ તો શું મળશે CH3 અહીંયા CL ગ્રુપ અને અહીંયા CH3 આનું નોમેનક્લેચર કરીએ તો શું જોવા મળે છે તમને 2 ક્લોરો
टू मिथाइल प्रोपेन, शू प्रोडक्ट मळशे आपणने, टू क्लोरो टू मिथाइल प्रोपेन, आ प्रोडक्ट छे आपणने मळे छे। अने आ शेना आधारे जोवा मळे छे, तो के ओबे માર્કોવ નિકોવ રૂલ, શેના આધારે જોવા મળશે, ઓબે તો માર્કોવ નિકોવ રૂલ। હવે આપણે એક બીજું એક્ઝામ્પલ લઈએ, તો CH3 CH ડબલ બોન્ડ CH થ્રુ, એની રિએક્શન આપણે HBrRએ કરાવીએ, તો H પ્લસ છે એ પોતે ઇલેક્ટ્રોફાઇલ છે, ક્યાં અટેચ થશે, મોર નંબર ઓફ કાર્બન, Br પોતે ન્યુક્લિયોફાઇલ છે, ક્યાં અટેચ થશે, લેસ નંબર ઓફ હાઇડ્રોજન, તો એની આપણે પ્રોડક્ટ જોઈએ, તો CH3 CH અહીંયા Br અને અહીંયા આવે છે CH3, ઓબે તો માર્કો નિકો રૂલ, આનું નેમ થશે ટુ બ્રોમો પ્રોપેન। તો માર્કો નિકો રૂલમાં ખાસ યાદ રાખવાનું છે, લેસ નંબર ઓફ હાઇડ્રોજન અટેક ધ ન્યુક્લિયોફાઇલ એન્ડ ધેન મોર નંબર ઓફ હાઇડ્રોજન અટેક ધ ઇલેક્ટ્રોફાઇલ, સિમ્પલી આ જે રૂલ છે એને આપણે માર્કો નિકો રૂલ કહેશું। તો હવે આપણો નેક્સ્ટ ટોપિક આવે છે એન્ટી માર્કો નિકો રૂલ, તો એન્ટી માર્કો નિકો રૂલ છે એમાં સેમ માર્કો નિકો રૂલથી એનાથી ઉલટું થશે, ઉલટું મતલબ કે અહીંયા આપણે વાત કરીએ તો એન્ટી એન્ટી માર્કો નિકો રૂલ વિશે આપણે જોઈએ તો શું થશે, તો કે ઇલેક્ટ્રોફાઇલ, એમાં પણ ઇલેક્ટ્રોફાઇલ અને ન્યુક્લિયોફાઇલ જ જોવા મળશે, તો આપણે માર્કો નિકો રૂલ છે એમાં શું જોયું છે કે માર્કો નિકો રૂલની અંદર લેસ નંબર ઓફ હાઇડ્રોજન અટેક ધ ઇલેક્ટ્રો સોરી ન્યુક્લિયોફાઇલ, કે ન્યુક્લિયોફાઇલ છે એ ક્યાં અટેક થશે, લેસ નંબર ઓફ હાઇડ્રોજન, તો એનાથી ઊંધું થશે, ન્યુક્લિયોફાઇલ છે મોર નંબર ઓફ હાઇડ્રોજન, સેમ માર્કો નિકો રૂલથી ઉલટું એને આપણે એન્ટી માર્કો નિકો રૂલ કહેશું। અને આપણું જે ઇલેક્ટ્રોફાઇલ હતું, જેમ કે હાઇડ્રોજન એચ પ્લસ, એ ક્યાં જોઈન થતું હતું, તો કે મોર નંબર ઓફ હાઇડ્રોજન, જે ડબલ અથવા ટ્રિપલ બોન્ડની આજુબાજુ મોર નંબર ઓફ હાઇડ્રોજન છે ત્યાં અટેચ થતું હતું, બટ એન્ટી માર્કો નિકો રૂલની અંદર શું જોવા મળશે, ઇલેક્ટ્રોફાઇલ અટેક ધ લેસ નંબર ઓફ હાઇડ્રોજન, સેમ એચ, કોનાથી ઉલટું જોવા મળે છે, તો કે એન્ટી સોરી માર્કો નિકો રૂલથી। તો આપણે એન્ટી માર્કો નિકો રૂલ છે એનું એક એક્ઝામ્પલ જોઈએ, તો સી આર આર ડેસ ડબલ બોન્ડ સી એચ આર ટ્રિપલ ડેસ કરીએ આપણે, આવું એક આપણી પાસે એક સ્ટ્રક્ચર છે, એની રિએક્શન, અને ખાસ યાદ રાખજો રિએક્શન આપણે કરવાની છે હાઇડ્રોજન હેલાઇડ, તે આપણે ક્લોરો ગ્રુપ લીધું છે, અને પ્રેઝન્સ ઓફ ધ પેરોક્સી ગ્રુપ પેરોક્સાઇડ ગ્રુપ, તો આપણે બેન્ઝોલ પેરોક્સાઇડ છે એનો યુઝ કરીએ છીએ, કોની પ્રેઝન્સમાં રિએક્શન થાય છે, પેરોક્સાઇડ ગ્રુપની પ્રેઝન્સમાં રિએક્શન કરીએ છીએ। તો એન્ટી માર્કો નિકો રૂલમાં શું થાય છે, ઇલેક્ટ્રોફાઇલ છે તે લેસ નંબર ઓફ હાઇડ્રોજન, તો અહીંયા તમે જોઈ શકો છો ડબલ બોન્ડની, આપણો ડબલ બોન્ડ છે એની આજુબાજુ જ આપણે હાઇડ્રોજન કન્સિડર કરવાના છે, તો મોર નંબર ઓફ હાઇડ્રોજન છે ત્યાં શું અટેચ થાય છે, ન્યુક્લિયોફાઇલ, તો અહીંયા આ કાર્બન પર આપણો જે ન્યુક્લિયોફાઇલ છે એચ પ્લસ અને સીએલ માઇનસ, તો આપણો ન્યુક્લિયોફાઇલ કોણ છે, તો કે સીએલ માઇનસ છે પોતે ન્યુક્લિયોફાઇલ, એ જ્યાં મોર નંબર ઓફ હાઇડ્રોજન છે ત્યાં અટેચ થશે, અને એચ પ્લસ છે આપણો એ ક્યાં થશે, લેસ નંબર ઓફ હાઇડ્રોજન છે ત્યાં અટેચ થશે, તો એનું આપણે લખીએ તો અહીંયા આર ડેસ, અહીંયા એક પણ હાઇડ્રોજન લેસ નંબર ઓફ હાઇડ્રોજન છે ત્યાં આપણો ઇલેક્ટ્રોફાઇલ અટેચ થશે, અહીંયા સિંગલ બોન્ડ સી એચ અને અહીંયા શું થશે સી એલ આર ગ્રુપ, આવી રીતના આપણને કમ્પોનન્ટ ફોર્મ થતું જોવા મળે છે। તો આ જે છે રૂલ શેના આધારે છે, ઓબે ધ એન્ટી માર્કો નિકો રૂલ, આ કોના આધારે જોવા મળશે, એન્ટી માર્કો નિકો રૂલના આધારે, એનું આપણે એક એક્ઝામ્પલ લઈએ તો સી એચ ટુ ડબલ બોન્ડ સી એચ સી એચ થ્રી, આપણી પાસે છે વન ટુ થ્રી પ્રોપિન, તો માર્કો નિકો રૂલ પ્રમાણે પ્રોપિનમાં શું મળે એ આપણને આઈડિયા છે, બટ હવે એન્ટી માર્કો નિકો રૂલ પ્રમાણે આપણે જોઈએ અને યુઝ કરીશું HClનો, તો અહીંયા તમે જોઈ શકો છો એચ પ્લસ અને સીએલ માઇનસ મળશે, તો શું થશે એન્ટી માર્કો નિકો રૂલમાં,
કે અહીંયા જે આપણું ઇલેક્ટ્રોફાઇલ છે એ ક્યાં બાઇન્ડ થશે, તો કે જ્યાં લેસ નંબર ડબલ અથવા ટ્રિપલ બોન્ડ છે ત્યાં લેસ નંબર ઓફ હાઇડ્રોજન છે ત્યાં બાઇન્ડ થશે, તો લેસ નંબર ઓફ હાઇડ્રોજન અહીંયા આપણને જોવા મળે છે, અને મોર નંબર ઓફ હાઇડ્રોજન છે ત્યાં ન્યુક્લિયોફાઇલ છે અટેક થશે. તો અહીંયા આપણને રિએક્શનમાં પહેલાં આપણે એચ પ્લસને બાઇન્ડ કરીએ, તો એચ પ્લસ તમારું બાઇન્ડ ક્યાં થશે, લેસ નંબર ઓફ હાઇડ્રોજન, શું પ્રોડક્ટ મળશે, સી એચ ટુ પોતે કેટાયન ફોર્મ કરશે, અને અહીંયા સી એચ અને ઓલ્સો હાઇડ્રોજન બાઇન્ડ થશે, અને સી એચ થ્રી, હવે સી એલ માઇનસ, તો સી એલ માઇનસ ક્યાં બાઇન્ડ થશે, તો કે અહીંયા મોર નંબર ઓફ હાઇડ્રોજન છે ત્યાં, તો સી એલ સી એચ ટુ સી એચ ટુ સી એચ થ્રી, શું મળે છે આપણને, ક્લોરોપ્રોપેન. તમે જોઈ શકો છો રિએક્શન એકદમ ઉલટી, આખી રિએક્શન છે શું જોવા મળે છે, એકદમ ઉલટી આપણને જોવા મળે છે. કયા રૂલમાં, તો કે એન્ટી માર્કોનિકોવ રૂલની અંદર આખી રિએક્શન છે આપણને માર્કોનિકોવ રૂલ કરતાં ઉલટી જોવા મળે છે. આપણે રિએક્શનનું અધર એક એક્ઝામ્પલ લખીએ તો આપણી પાસે છે ટુ મિથાઇલ વન પ્રોપીન. તો ટુ મિથાઇલ વન પ્રોપીનનું આપણે સ્ટ્રક્ચર ડ્રો કરીએ તો પ્રોપીન છે એટલે ત્રણ કાર્બન હશે, સી એચ થ્રી સી ડબલ બોન્ડ સી એચ ટુ, અહીંયા મિથાઇલ ગ્રુપ. ટુ મિથાઇલ પ્રોપીન શેનું સ્ટ્રક્ચર આપેલું છે આપણને, ટુ મિથાઇલ પ્રોપીનનું. હવે ટુ મિથાઇલ પ્રોપીન છે એની ધારો કે આપણે એચ સી એલની હાજરીમાં રિએક્શન કરીએ છીએ અને આપણી પાસે પેરોક્સાઇડ એઝ અ પ્રેઝન્સ ગ્રુપ હાજર છે, તો એચ સી એલમાં શું થશે, તો કે તમે જોઈ શકો છો ડબલ બોન્ડની બંને બાજુએ જ્યાં લેસ નંબર ઓફ હાઇડ્રોજન છે ત્યાં શું બાઇન્ડ થશે, સોરી લેસ નંબર ઓફ હાઇડ્રોજન છે ત્યાં આપણું ઇલેક્ટ્રોફાઇલ બાઇન્ડ થશે, અને મોર નંબર ઓફ હાઇડ્રોજન છે ત્યાં આપણું ક્લોરીન એટલે કે ન્યુક્લિયોફાઇલ છે બાઇન્ડ થશે. તો ડાયરેક્ટ આપણે પ્રોડક્ટ લખીએ તો સી એચ થ્રી સી સી એચ થ્રી, અહીંયા શું બાઇન્ડ થશે, લેસ નંબર છે ત્યાં હાઇડ્રોજન, અને અહીંયા સી એચ ટુ સી એલ છે બાઇન્ડ થશે. અહીંયા આપણને પ્રોડક્ટ શું મળે છે, તો કે અહીંયા આપણે ક્લોરિન ગ્રુપ છે તો ક્લોરિન ગ્રુપથી આપણે નંબર આપીએ તો વન ટુ થ્રી, પ્રોડક્ટ શું મળશે, વન ક્લોરો ટુ મિથાઇલ ઓલ્સો પ્રોપેન, આવા પ્રકારે પ્રોડક્ટ છે આપણને જોવા મળે છે. તો એન્ટી માર્કોનિકોવ રૂલ છે એમાં આપણે માર્કોનિકોવ રૂલથી ઉલટી પ્રોડક્ટ છે તે જોવા મળે છે. હવે આ રિએક્શન આપણે જે જોઈ એની આપણે મિકેનિઝમ વિશે ડિસ્કસ કરીએ તો મિકેનિઝમ આપણે એક્ઝામ્પલ લઈએ, આર સી સી એચ થ્રી ડબલ બોન્ડ સી એચ સી એચ થ્રી આપણી પાસે, તો આપણે શું જોવાનું છે, આ જે ડબલ બોન્ડની આજુબાજુ ગ્રુપ પ્રેઝન્સ છે એની રિએક્શન કોઈ પણ આપણે હાઇડ્રોજન હેલાઇડ એચ પ્લસ છે અને આ માઇનસ ગ્રુપ છે, પ્રેઝન્સ ઓફ પેરોક્સાઇડ ગ્રુપ. તો પેરોક્સાઇડ ગ્રુપની પ્રેઝન્સમાં આપણે રિએક્શન કરીએ છીએ તો ફર્સ્ટ ઓફ ઓલ આપણને શું મળે, તો કે એચ પ્લસની આપણે પ્રેઝન્સ જોઈએ, તો એચ પ્લસ છે ક્યાં બાઇન્ડ થશે, તો કે લેસ નંબર ઓફ હાઇડ્રોજન છે તે પોતે બાઇન્ડ થવાનું કામ કરશે. તો આ જે એચ પ્લસ ગ્રુપ છે ક્યાં થશે બાઇન્ડ, તો કે અહીંયાના કાર્બન પર છે પોતે બાઇન્ડ થશે, શું મળશે આપણને, આર સી એચ સી એચ થ્રી, અહીંયા સિંગલ બોન્ડ સી એચ, પણ કેવો ચાર્જ આવશે એની ઉપર, પોઝિટિવ, કેટાઇનનું ફોર્મેશન કરશે કારણ કે ડબલ બોન્ડ કોણ લે છે, એચ પ્લસ છે, ઇલેક્ટ્રોન એક્સેપ્ટ કરે છે સી એચ થ્રી. હવે આની રિએક્શન આપણે ન્યુક્લિયોફાઇલ જોડે કરીશું, તો ન્યુક્લિયોફાઇલ છે આપણો ક્યાં બાઇન્ડ થશે, તો કે જ્યાં ઇલેક્ટ્રોનની વેકેન્સી છે ત્યાં ન્યુક્લિયોફાઇલ બાઇન્ડ થશે, અને શું કોમ્પોનન્ટ મળશે આપણે, આર એચ સી એચ થ્રી, અહીંયા સી એચ અને એક્સ ગ્રુપ છે જોડાશે સી એચ થ્રી. આ જે પ્રોડક્ટ આપણને મળે છે કોના બેઝ પર, ઓબેથ એન્ટી માર્કોનિકોવ રૂલના આધારે આ પ્રોડક્ટ આપણને મળતી જોવા મળે છે. આવી રીતના મિકેનિઝમ તમે જોઈ શકો છો કે એન્ટી માર્કોનિકોવ રૂલ પ્રમાણે મળી આવે છે. તો આવી રીતે માર્કોનિકોવ રૂલ અને એન્ટી માર્કોનિકોવ રૂલ બેઝડ ઓન ડબલ બોન્ડ ઇન પ્રેઝન્સ હાઇડ્રોજન એના આધારે જોવા મળે છે. ધેન નેક્સ્ટ રિએક્શન આપણે જોઈએ તો નેક્સ્ટ રિએક્શન છે આપણે, એના ઘણા બધા એક્ઝામ્પલ છે જે તમે સોલ્વ કરી શકો છો, ઘણા બધા આવા કોઈ પણ આલ્કિન અથવા આલ્કાઇન ગ્રુપ લઈને એક્ઝામ્પલ તમે સોલ્વ કરી શકો છો. હવે એક અધર આપણે રિએક્શન જોઈએ તો ઓક્સી મર્ક્યુરેશન એન્ડ ડી મર્ક્યુરેશન રિએક્શન,
એટલે કે એક જ રિએક્શનની અંદર આપણને મર્ક્યુરેશન અને ડી મર્ક્યુરેશન થતું જોવા મળે છે. મર્ક્યુરેશનનો મતલબ શું થશે? મર્ક્યુરી ગ્રુપ છે બાઇન્ડ થશે, અને ડી મર્ક્યુરેશનનો મતલબ થશે મર્ક્યુરી ગ્રુપનું દૂર થવું. સિમ્પલી રિએક્શનમાં આપણને શું જોવા મળશે? ઓક્સી મર્ક્યુરેશન અને ડી મર્ક્યુરેશન, કે મર્ક્યુરીનું એડિશન થશે અને મર્ક્યુરી છે દૂર થશે. તો આપણે એક એવી રિએક્શન જોઈએ, તો આપણી પાસે ઇથિન પ્રેઝન્સ છે. હવે આ ઇથિન પ્રેઝન્સ છે એની રિએક્શન આપણે વોટર મોલેક્યુલર જોડે કરીએ, અને કોની પ્રેઝન્સમાં રિએક્શન થાય છે આપણી? તો કે HgOAC2 આપણી પાસે છે મર્ક્યુરી ડાય એસિટેટ. શું પ્રેઝન્સ છે? મર્ક્યુરી ડાય એસિટેટ. એની પ્રેઝન્સમાં એટ અ રૂમ ટેમ્પરેચર રિએક્શન થાય છે. ખાસ યાદ રાખજો અહીંયા રિએક્શનની અંદર શું જોવા મળે છે. તો અહીંયા H2O છે, તો H2Oનું શું બને છે? H+ અને OH માઇનસ છે, ફોર્મ થતું આપણને જોવા મળે છે. તો હવે અહીંયા પ્રોડક્ટ આપણને શું મળશે? તો કે અહીંયા રિએક્શનની અંદર તમે જોઈ શકો છો કાર્બન, અહીંયા હાઇડ્રોજન, અને આ કાર્બન હારે આપણું જે ન્યુક્લિયોફાઇલ ગ્રુપ પ્રેઝન્સ છે એ ન્યુક્લિયોફાઇલ ગ્રુપ અહીંયા સેન્ટર OH ચારે પોતે બાઇન્ડ થશે, એટલે બોન્ડ બ્રેક થશે. કાર્બન, અહીંયા હાઇડ્રોજન, અહીંયા હાઇડ્રોજન, અને આ કાર્બન પર કયું ગ્રુપ બાઇન્ડ થાય છે? તો કે મર્ક્યુરસવાળું ગ્રુપ છે, એટલે મર્ક્યુરી ગ્રુપ છે બાઇન્ડ થાય છે. તો કે મર્ક્યુરી ઓક્ઝો એસિટેટ ગ્રુપ, HgOAC, મર્ક્યુરી ઓક્ઝો એસિટેટ ગ્રુપ છે બાઇન્ડ થશે. તો અહીંયા રિએક્શનની અંદર તમે જોઈ શકો છો OAC એટલે કે ઓક્ઝો એસિટેટના કેટલા મોલ હતા? તો કે 2 મોલ. તો 1 મોલ બાકી બચે છે OAC, અને અહીંયાથી H+ 1 બાકી બચે છે, એટલે આપણને શું મળે છે? ઇથેનોલ એ છૂટું પડતું જોવા મળે છે. ACOH છે જોવા મળે છે, છૂટું પડે છે. ધેન હવે આપણે આ જે રિએક્શન છે એની આગળ રિએક્શન જોઈએ, તો આ જે રિએક્શનની પ્રોડક્ટ મળી એને આપણે કહેશું ઓક્ઝી મર્ક્યુરેશન. શું કહેશું? ઓક્ઝી મર્ક્યુરેશન. હવે આ ઓક્ઝી મર્ક્યુરેશન જોવા મળે છે, એની આગળ રિએક્શન જોઈએ, તો ફર્સ્ટ ઓફ ઓલ આપણને જે પ્રોડક્ટ મળેલી છે ઓક્ઝી મર્ક્યુરેશન એ લખી લઈએ. તો હવે આ પ્રોડક્ટ છે એની રિએક્શન આપણે NaBH4 સોડિયમ બોરોહાઇડ્રાઇડ, સોડિયમ બોરોહાઇડ્રાઇડ પ્રેઝન્સ ઓફ હાઇડ્રોક્સિલ ગ્રુપ આપણે રિએક્શન કરીએ છીએ, ત્યારે આ જે મર્ક્યુરી ગ્રુપ છે પોતે દૂર થશે, એને આપણે ડી મર્ક્યુરેશન કહેશું. તો હવે જોઈએ તો આપણને પ્રોડક્ટ શું મળે છે? તો કે ઇથાઇલ ગ્રુપ આવશે, અને આપણું બીજું શું હતું? 2 હાઇડ્રોજન અને હાઇડ્રોક્સિલ ગ્રુપ છે. એઝ યુઝ્યુઅલ અહીંયા તમે જોઈ શકો છો આ જે પ્રોડક્ટ છે આપણને એ જ મળે છે, અને અહીંયા શું થશે? મર્ક્યુરી છે એનો ફ્રી રેડિકલ છૂટો પડે છે, અને બીજું આપણું છૂટું પડે છે એસી છે. એસિટાઇલ ગ્રુપ કેવી રીતના લખી શકો છો તમે? CH3C OH, અને એક ઓક્સિજન આપણો ઓક્ઝી ગ્રુપનો જે આ પ્રેઝન્સ છે એ પણ અહીંયા શું થશે? બાઇન્ડ થતો આપણને આપણું એસિટાઇલ ગ્રુપ છે અને આપણો ઓક્સો ગ્રુપ છે, તો આપણને એક ગ્રુપ મળે છે, અને એચ છે એનો ફ્રી રેડિકલ છે આપણને જોવા મળે છે, અને અહીંયા આપણને એઝ અ પ્રોડક્ટ કોણ મળે છે? ઇથેનોલ એઝ અ પ્રોડક્ટ છે તે જોવા મળે છે. તો આવી રીતે તમે રિએક્શનની અંદર શું જોવા મળે છે આપણને? તો કે રિએક્શન કમ્પ્લીટ થશે, અને આ NaBH4 સોડિયમ બોરોહાઇડ્રાઇડનું વર્ક શું એ પોતે એઝ અ રિડ્યુસિંગ એજન્ટ તરીકે વર્ક કરે છે. તો આ રિડ્યુસિંગ એજન્ટ તરીકે વર્ક કરે છે, તો એ પોતે અહીંયા હાઇડ્રોજન બાઇન્ડ થઈ જશે અને આપણને ઇથેનોલ છે મળે છે. તો આ જે રિએક્શન છે એને આપણે શું કહેશું? મર્ક્યુરેશન, ઓક્ઝી મર્ક્યુરેશન એન્ડ ડી મર્ક્યુરેશન રિએક્શન. હવે એવું જ એક બીજું એક્ઝામ્પલ આપણે જોઈએ, તો CH3CH2C, આનું નોમેનક્લેચર જોઈએ તો 1 2 3 4, સેકન્ડ પોઝિશન પર મિથાઇલ ગ્રુપ, 2-મિથાઇલ બ્યુટીન. હવે 2-મિથાઇલ 1 બ્યુટીન આપણી પાસે પ્રેઝન્સ છે, એની રિએક્શન આપણે ડાયરેક્ટ રિએક્શન કરીએ. ફર્સ્ટ મોલ છે આપણો મર્ક્યુરી ઓક્ઝો એસિટેટ, અને સેકન્ડ મોલ આપણે રિએક્શનમાં યુઝ કરશું NaBH4. તો ડાયરેક્ટ આપણને અહીંયા પ્રોડક્ટ શું મળશે? તો તમે જોઈ શકો છો કે અહીંયા OH ગ્રુપ છે બાઇન્ડ થશે, મર્ક્યુરીનો ફ્રી રેડિકલ આપણને જોવા મળશે. તો એની પ્રોડક્ટ આપણે લખીએ તો CH3CH2
सी ओ एच अँ सी एच थ्री और सी एच थ्री एक हाइड्रोजन अँ बाइंड थे और बीजू अपन एज अ बाय प्रोडक्ट मे ए सी ओ एच एसिटाइल हाइड्रोक्साइड और बीजू अपन मे सिल्वर फ्री रेडिकल सॉरी मर्क्यूरी फ्री रेडिकल और बीजू अपन मे सी एच थ्री सी डबल बोन ओ ओ माइनस एसिटेट ग्रुप से अपन जवा मे अँ एच जी आए तमारी बुक में भूल हे सुधारी लेजो तो मर्क्यूरी फ्री रेडिकल मे तो आवी रीते आपणे आजे रिएक्शन छे एने आपणे शुं कहीशुं मर्क्यूरेशन एंड डी मर्क्यूरेशन रिएक्शन तमे कही सको छो। देन नेक्स्ट एक्जाम्पल आपणे लईए तो थर्ड एक्जाम्पल एंड लास्ट एक्जाम्पल धारो कि आपणी पासे अने कहीशुं थ्री मिथाइल साइक्लोहेक्सीन थ्री मिथाइल साइक्लोहेक्सीन है यू आप ऑक्सी मर्क्यूरेशन और डी मर्क्यूरेशन जयरे रिएक्शन करशू एट शू थे अँ डबल बॉन्ड है त्या कार्बन पर हाइड्रोक्सिल ग्रुप बाइंड थे आवा प्रकार प्रोडक्ट मैं सी एच थ्री एंड ओ एच बाकी बाय प्रोडक्ट एज यूजल जो आपने मती थी ए सी ओ एच मर्क्यूरी फ्री रेडिकल और एसिटेट ग्रुप है जवा मे तो आ प्रोडक्ट है 79% मे नेम थे ट्रांस थ्री मिथाइल वन टू थ्री थ्री मिथाइल साइक्लोहेक्सेनोल आवी रीते अपन रिएक्शन छे फॉर्म थती जोवा मळे छे। तो आवी रीते अपने मार्कोनिकोव रूल एंटी मार्कोनिकोव रूल अने मर्क्यूरेशन अने डी मर्क्यूरेशन रिएक्शन छे आपणे जोवा मळे छे। हवेना आपणे आवता नेक्स्ट लेक्चर में आपणे हाइड्रोबोरेशन ऑक्सिडेशन रिएक्शन विशे जोईशुं।